કેમ છો મિત્રો? ગઝલ ઝરૂખામાં તમારું ફરીથી સ્વાગત છે. આજે હું બ્લોગ બનાવવા જઈ રહ્યો છું. આ અમારો ફર્સ્ટ બ્લોગ છે. આ અમારું રસોડું છે. રસોઈ બસોઈ બની જાય છે, જમી લીધું છે અને હવે અમે જઈ રહ્યા છીએ ખુણિયા મહાદેવ વોટરફોલ. તો આપણે જોઈશું ખુણિયા મહાદેવ જે પાવાગઢથી નજીક આવેલો છે એના વિશે વિસ્તૃતથી ચર્ચા કરીશું, જંગલમાં ફરીશું અને ખૂબ બધી મજા કરીશું. તો તમે બન્યા રહો અમારી સાથે. તો અમે આવી ગયા છીએ હાલોલના મેઇન રોડ ઉપર અને જઈ રહ્યા છીએ ખુણિયા મહાદેવ વોટરફોલ પર. જો આ રોડની વાત કરવામાં આવે તો ખાડા અને ડમરીને બાદ કરી દેવામાં આવે તો બધું સારું છે. જો જહાંગીર અહીંથી નીકળ્યો હોત તો અમદાવાદને ધોળિયા શહેર કહેવાના બદલે લગભગ આને જ કહેત. કંઈ નહીં, આપણે આનંદ કરવા જઈએ છીએ. તો રોડ પસાર કરી અને પછી નીકળી જઈશું આપણે ખુણિયા મહાદેવ વોટરફોલ માટે. આ હાલોલનું મેઇન સર્કલ છે. આ જે તમે બિલ્ડિંગ જોઈ રહ્યા છો એની પાછળ જ એકદમ બસ સ્ટેન્ડ આવેલું છે, ત્યાંથી જવાય છે. અને આ તમે જોઈ રહ્યા છો કુમાર ખમણ, જે અહીં હાલોલની બહુ જ પ્રખ્યાત એક દુકાન છે નાસ્તા કરવા માટેની. જો તમે અહીંયા આવો છો તો નાસ્તા કરવા માટેનું બેસ્ટ સ્થળ છે. આપણે બસ સ્ટેન્ડથી એકદમ સીધા પાવાગઢવાળા રોડ તરફ જઈ રહ્યા છીએ. આ તમે જોઈ રહ્યા છો પાવાગઢનો ડુંગર. ધુમ્મસ જેવું વાતાવરણ છે, વરસાદી વાતાવરણ જેવું દેખાય છે એટલે તમને સ્પષ્ટ નથી દેખાતો, પણ આપણે ત્યાં ધોધ પર જવાનું છે જે આ પાવાગઢ ડુંગરની અંદરથી નીકળે છે અને જંગલમાંથી પસાર થઈ અને આપણે ધોધ સુધી પહોંચશું. તો આપણે પહોંચી ગયા છીએ મિત્રો. હવે આપણે જંગલમાં પ્રવેશવાની શરૂઆત કરીશું. પાવાગઢ વાળો જે મેઇન રોડ છે હાલોલથી પાવાગઢ, તે અંદાજે 6 કિલોમીટર સુધી આવશું એટલે આપણે ત્યાંથી જંગલની અંદર પ્રવેશ કરવાનો થશે. મિત્રો આપણે આવી ગયા છીએ જંગલની અંદર. આ હું છું, આ છે મારો મિત્ર મનીષભાઈ. તો અહીંયા જંગલમાં આવીને કહેવાની ઈચ્છા થઈ જાય કે કેટલાક સંબંધો એવા હોય છે જે જીવનમાં વણાઈ જાય છે અને કેટલીક યાદો સ્વપ્ન બનીને રહી જાય છે. હજારો મુસાફરો કે લાખો મુસાફરો પસાર થાય છે, પણ અમુક પગલાઓ એવા હોય છે જે જીવનભર રહી જાય છે. તો આપણે આજ એવા પગલાં પાડવા માટે આવી રહ્યા છીએ અહીંયા કણે જંગલની અંદર. ખૂબ મોજ મસ્તી કરવાની છે, ખૂબ ફરવાનું છે. તો તમે મારી સાથે જોડાયેલા રહેજો. હું તમને એક એક સ્થળ વિશે માહિતી આપતો રહીશ. આપણે સીધા રસ્તે નહીં ચાલતા, સીધા નદીમાં જ ઉતરશું અને ખૂબ બધી મજા કરશું. આપણી મુસાફરી આગળ વધી રહી છે. આપણે જંગલની અંદર હજુ તો નદી નાળામાં જવાનું છે, ખૂબ બધી મજા કરવાની છે. જો મિત્રો તમને હું એક ફળ બતાવું, તમે કદાચ આ શહેરવાળા છે એને તો ફક્ત લારીઓમાં જ જોયું છે. જો આ છે સીતાફળ, જેને સીતાફળ કહેવામાં આવે છે. આ સીતાફળનું ઝાડ છે. અહીંયા તમે ઘણા બધા સીતાફળો જોઈ શકો છો. આ ઉપરની તરફ જુઓ તમે, તમને દેખાતા હશે. હવે અહીંયા તો આપણે એક ઓવરબ્રિજ આવી ગયો છે, પણ ઓવરબ્રિજ આપણે ટપવાનો છે. આપણે કંઈ એમ મૂંઝાઈ જવાનું નથી. ઘાયલ સાહેબને યાદ કરી અને આપણે કહીશું કે રસ્તો નહીં મળે તો રસ્તો કરી જવાના, એમ કંઈ થોડા મૂંઝાઈને મરી જવાના. તો પછી આપણે રસ્તો આપણી રીતે કરતા જઈશું અને આગળ વધતા રહીશું. નદી નાળા અને ડુંગળાની વાત આવે અને જ્યારે આપણે જો ઉમાશંકર જોશીને યાદ ન કર્યું તો એમને ખોટું લાગી જાય. તો શું કહેતા હતા ઉમાશંકર જોશી? તો કે ભોમિયા વિના મારે ભમવાતા ડુંગરા અને જંગલની કુંજ કુંજ જોવી હતી. હવે ભોમ્યા વિના એટલે શું? ઘણાને એમ થાય કે ફરવાની વાત કરે. ભોમિયો એટલે જે આપણને રસ્તો બતાડે. એ કોઈક રસ્તો બતાડે ને આપણે અહીંયા હેલવી, એમાં શું નવાય છે? રસ્તો તો જાતે બનાવવાનો. ગમે અહીંયા પાથરા પડીને આપણે પહોંચી જવાનું. આપણો હેતુ છે કે વોટરફોલ સુધી પહોંચવું. કેવી રીતે, ક્યાંયથી, એની હારે આપણે કાંઈ મતલબ નથી. એટલે આપણે બહુ રસ્તે નહીં ચાલીએ. હવે ટૂંક જ સમયની અંદર આપણે સીધા નદીમાં ઉતરશું અને પછી કિનારે કિનારે ચાલ્યા જઈશું. નદી જ આપણને વોટરફોલ સુધી લઈ જાય છે. સાચી વાત છે ને? બન્યા રહેજો, ભાગી જતા નહીં. હેલો મિત્રો, હવે નદીમાં પહોંચી ગયા છીએ અને નદીએ આપણે વોટરફોલ સુધી જઈ રહ્યા છીએ. જુઓ તમે અહીંયા કેવું સરસ મજાનું સીતાફળ તોડ્યું છે. રોડે તો બધાય ચાલે, બાય રોડ સિવાય એટલે કે આડે ધડ જંગલમાં ચાલવાની જે મજા આવે એ મજા રોડની મજામાં જરાય નથી.
ખળખળ વહેતી નદી. તમે અવાજ જુઓ, તમે સાંભળો, તમે જોઈ તો ન શકાય અવાજ, સાંભળો પણ. હા હા, અનહદ આનંદ, અનહદ ખુશી. આનું શબ્દોમાં, અમુક વસ્તુનું શબ્દોમાં વર્ણન ન થઈ શકે. એ તમારે માણવા આવવું જ પડે. તમે જુઓ આ ઝરણા કેવા ચાલ્યા જાય છે ને. મજા, પ્રકૃતિને માણો તો મજા જ મજા છે. પણ આપણને તો ક્યાંય અમાર રસ જ છે, હાઈવેમાં જ રસ છે. હા, ક્યારેક સમય મળે તો પ્રકૃતિમાં આનંદ માણો. બહુ ગજબની શાંતિ, આનંદ તો વાત જ જવા દો. વાત કરું આનંદની. પણ મજા બહુ આવે. હા મિત્રો, અમે આવી ગયા છીએ ખુણિયા મહાદેવ વોટરફોલ. પેલા એક નાનો એવો હોજ જેવું છે, ઊંડું પાણી છે, નાહવાની મજા આવે એવું છે. ત્યાં પહોંચી ગયા છીએ અને અહીંયાનો આનંદ લઈ રહ્યા છીએ. ચલો પાણીની અંદર જઈએ. હાય મિત્ર, હા જો જમીન માંથી પાણી આવે છે ડાયરેક્ટ, એકદમ પ્યોર. કોઈ જાતનો આરો આટલું પાણી શુદ્ધ ન કરીએ કે એટલું પાણી શુદ્ધ આવે. અંદર આય હું ના ડૂબાતું હાય તારે. આપણે લઈ લીધું. હવે આપણે આગળ વધીએ. થોડું ચડવાનું છે તો પછી આગળ. ચલો મિત્રો આવી જાઓ.
કરીએ ગુલાલ. એટલે કે જો તમને કંઈક ગમતી વસ્તુ મળી જાય તો એકલા એકલા આનંદ ન કરો છો, બીજાને શેર કરો છો. તો ચાલો તમને પણ આનંદ કરાવો. થઈ જાઓ પાછળ પાછળ. પણ ના કહો છો એમાં યથા આગળ ચાલવાનું છે આપણે. આપણે પહોંચી ગયા છીએ અમે જ્યાં આપણે જવા માટે નીકળ્યા ત્યાં તે ખુણિયા મહાદેવ વોટરફોલ તમે ત્યાં જોઈ શકો છો. જે દૂર ઉપરથી ધોધ પડી રહ્યો છે એ ખુણિયા મહાદેવ તરીકે ઓળખાય છે. બસ હવે 10-15 મિનિટની અંદર આપણે ત્યાં પહોંચી જઈશું અને પછી તમને હું બતાવીશ ત્યાંથી કેવો એનો વ્યૂ આવે છે. તો ફાઇનલી મિત્રો આપણે જે ધોધની રાહ જોઈ રહ્યા હતા એ ધોધ સુધી આપણે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો ઉપરથી જે ધોધ પડી રહ્યો છે એ ખુણિયા મહાદેવ ધોધ તરીકે ઓળખાય છે. આજે અહીંયા પબ્લિક નથી કારણ કે અમે બહુ લેટ થઈ ગયા છીએ. એપ્રોક્સિમેટલી તમે જુઓ 5:30 જેવું વાગી ગયું છે સાંજના, એટલે અહીંયા કોઈ પબ્લિક નથી. પણ જો તમે શનિવાર અથવા તો રવિવારના દિવસે અહીંયા આવો છો તો તમને અહીંયા ખાસી એવી ભીડ જોવા મળશે અને તમારે જંગલની અંદર અંદાજે 1.5 થી 2 કિલોમીટર સુધી ચાલવું પડશે આ ધોધ સુધી પહોંચવા માટે. અને જો તમે અહીંયા આવવા માંગતા હોય તો ખાસ કરીને બૂટ પહેરીને આવવું, ચપ્પલ પહેરીને આવવું નહીં. અહીંયા આગળ બધું સતત પાણીના પ્રવાહના લીધે બધો શેવાળ જામી ગયો છે, લીલ જામી ગઈ છે, જેના કારણે અકસ્માત થવાની શક્યતા રહે છે. નાના બાળકોને જો લઈને તમે આવવાના હોય તો વિશેષ થોડીક તકેદારી રાખી. તો હવે આપણે ખુણિયા મહાદેવ ધોધનો આનંદ માણીશું અને પછી અહીંયાથી નીકળીશું. બહુ જ મજા આવે એવી જગ્યા છે મિત્રો. ફ્રેન્ડ્સ જોડે આવશો તો વધારે મજા આવશે.